दोस्तों आपणे समाजनी एक वात करीए तो आजना समयमां खोराक हवा पाणी झेरी तत्वोवाळा समाजना तमाम लोको लई रह्या छे जेथी लोकोने नानी उमरमां प्रॉब्लमो बहु बधा आवे छे। एक एवा प्रॉब्लमनी अमे आपने जाण करवा मांगीए छीए जे सूरतनो केस छे। नाम पूछी एमने अने प्रॉब्लम शुं हतो ए जाणीए पण एमनी पासेथी। शुं नाम छे आपनुं? અંસાબેન ભૂપતભાઈ સુહાગ્યા। અચ્છા, સુરતમાં આપણું એડ્રેસ કયું છે? 202 કમલ પાર્ક સોસાયટી, વિભાગ 2, કાપોદરા પોલીસ સ્ટેશનની પાછળ। ઓકે, હવે તમારું સૌરાષ્ટ્રનું ગામ કયું છે? કાઠિયાવાડમાં મોટા જિંજોડા, સાવરકુંડલા તાલુકો, અમરેલી જિલ્લો। અચ્છા, શું પ્રોબ્લેમ હતો તમને? મને ગોળાનું ફ્રેક્ચર કીધું હતું સાહેબે, મને તાવ આવતો હતો તો હું સ્ટેશન પર સુરભી હોસ્પિટલમાં બતાવવા ગઈ હતી તાવ માટે। અચ્છા, ત્યાં ડોક્ટરે મને એમ કીધું કે તમને ફ્રેક્ચર છે, તમે અત્યારે જ એડમિટ થઈ જાઓ। હું 11 વાગે ગઈ હતી। તમને આ ગોળાનું ફ્રેક્ચર થયેલું કેવી રીતના? તાવ આવતો તો એ તો પીડાનો તાવ હતો, પણ કઈ રીતે ફ્રેક્ચર થયેલું? હું ને મારા સાસુ સત્સંગમાંથી આવતા હતા ગાડી લઈને, અમે પુલ નીચે ઉભા હતા, કોઈ દાદાએ પાછળથી ગાડી ઉભેલી ગાડીને ઠોકી, ગાડી નમી ગઈ, આખા ગાડીનો વજન, બીજી ગાડીનો ટક્કર લાગવાથી તમારી ગાડીનો વજન તમારા પગ ઉપર આવેલો, આવી રીતે ફ્રેક્ચર થયેલું। અચ્છા, પછી પીડાનો તાવ આવી ગયો તો મને એમ કે થાકનો તાવ આવ્યો, કામનો તાવ આવ્યો, તો એ બતાવવા હું ગઈ હતી તો ત્યાં ડોક્ટરે સીધી મને એડમિટ જ કરી દીધી 11 વાગે। પછી 2 વાગે મારા હસબન્ડને બોલાવ્યા, 2 વાગે એ આવ્યા સાઈટ પર જાય એટલે આવ્યા હતા 2 વાગે ગયા। પછી ત્યાં સીધો મને પેલો MRI 12,000 નો કરાવ્યો, રિપોર્ટ બધા કરાવ્યા, 10 દિવસના અમે 54,000 રૂપિયા ભર્યા। 54,000 એ દવાના અને આગળનો જે MRI નો ખર્ચ જુદો, એ બધા જુદા। ઓકે, અને ત્યાં 12 થી 2 ડોક્ટરોને બોલાવ્યા હતા, ડાયટિશિયન ને બધાને બોલાવ્યા હતા, એ બધું અલગ। તો ટૂંકમાં તમારો 70-75 હજાર નો ખર્ચો ત્યાં માત્ર 4-5 લાખ નો ખર્ચો, આશરે 1.5 લાખ નો। ઓકે, પછી ત્યાં ડોક્ટરે મને કીધું 3 મહિના તમે બેડશીટ બેડ રેસ્ટ કરવાનો તો તમે 3 મહિના આરામ કરવાથી કદાચ તમને આવી જાય રિકવરી, દવાને આરામ। અને હું ઘોડીએ થી ચાલતી હતી એ સમયમાં, હા, 3 મહિના ઘોડીએ થી ચાલવા અને સાવ આરામ, પડખું નતું ફરવાનું, એટલો આરામ કરવા છતાં મને એક નામનો ફેર નહોતો। પછી પાછા 3 મહિના પછી અમે રિપોર્ટ અને એક્સરે ને બધું કરાવ્યું, પાછા 3 મહિના ડોક્ટરે કીધું કે તમે આરામ, બીજો 3 મહિના નો આરામ, હા, પાછું હું 3 મહિના ઘોડીએ થી ચાલી। પછી અમે દવાખાનું ફેર્યું, તાપીબાગ સિરોયા હોસ્પિટલ, ભરત સોલંકી સાહેબ નું નામ છે, ભરત સોલંકી પાસે અમે 1 વર્ષ સુધી એની ટ્રીટમેન્ટ કરાવી, ઘોડી મુકાવી અને અમને લાકડીએથી ચલાવી, 1 વર્ષ હું લાકડીએથી ચાલી, છતાં મને કોઈ રિઝલ્ટ નહોતું। પછી આવી રીતે હું 6 વાગે લાકડી લઈને રોજ રાત્રે નીચે ચાલવા ઉતરવાનું, સોસાયટીમાં રાઉન્ડ મારવાનું કીધું હતું, તો નીચે નેટસર્ફ કંપનીની મીટિંગ ચાલતી હતી ત્યાં દેરાણીએ માહિતી લીધી, તમે ચાલવા નીકળ્યા તમારા દેરાણીએ જાણ કરી લીધા, હા, એને મને કીધું કે તમારા કઈક આ સારા માટેનું કઈક છે, તમે આના વિશે જાણો અને આ પ્રોડક્ટ યુઝ કરો તો તમને ફાયદો થશે। કઈ પ્રોડક્ટ? નેટસર્ફ કંપનીની નેચરામોર પાવડર અને જોઈન્ટ કેર નામની કેપ્સ્યુલ। દોસ્તો, જે કેસમાં 1.5 વર્ષ દવા લેવા અને આરામ કરવાથી ફરક નથી પડ્યો, જે પ્રોડક્ટ આપ જોઈ રહ્યા છે ઉપર જે બોક્સ છે એ ડાયટરી સપ્લિમેન્ટ છે અને જે પાવડર છે એ છે ન્યુટ્રિશનલ ફૂડ સપ્લિમેન્ટ, મતલબ કોઈ સ્પેશિયલ ગોળાના દુખાવાની દવા નથી। માણસના શરીરની અંદર જે પોષક તત્વોની ખામી હોય એ પોષક તત્વોની પૂર્તિ એટલે કે પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ જેવા પોષક તત્વોની પૂર્તિ થયેલી છે એટલે બેનનો પ્રોબ્લેમ સારો થયેલો છે। બાકી ડોક્ટરે તમને શું કીધેલું? ડોક્ટરે મને કીધું હતું કે તમારે તોય ઓપરેશન આવશે, સ્ટીલનો ગોળો બેસાડવો પડશે ને 2 બોલ ફિટ કરવા પડશે। સ્ટીલનો ગોળો બેસાડવાનો ખર્ચ કેટલો કીધેલો અંદાજે? 1.5 લાખ રૂપિયા 1.5 લાખ નો ખર્ચ, આગળ તમે એટલો ખર્ચ કરી ચુક્યા હતા અને પાછો એટલો ખર્ચ કરવાનો કીધેલો, બરાબર? તોય મને 80% જ સારું થશે એમ કીધું, 20% દુખાવો રહી જશે। અચ્છા અચ્છા, તો આ પાવડર અને કેપ્સ્યુલ કેટલા મહિના સુધી લીધા આપણે? મેં પાવડર અને કેપ્સ્યુલ 10 દિવસ લીધા ને તમારા હાથમાંથી લાકડી છૂટી ગઈ, લાકડીના સહારા વગર 10મા દિવસે તમે ચાલવા માંડ્યા, ચાલવા માંડ્યા, અને 1.5 મહિનો થયો ને તો હું ગાડી ચલાવવા માંડી, એટલી શું વાત કરો, ક્લિયર થઈ ગયું। અને દુખાવો? દુખાવો તો નામ માત્રનો નથી। અચ્છા, પછી કેટલા મહિના સુધી આ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો? મને જે સમજાવવા બેન આવ્યા હતા એણે મને 6 મહિના પ્રોડક્ટ લેવાની કીધી હતી, 6 મહિના કમ્પ્લીટ કરી,
તો 6 મહિના પ્રોડક્ટ લીધા પછી હવે આમ કોઈ દુખાવો એવું કરું? અત્યારે નામનો દુખાવો નથી. પછી તમારા શરીરમાં બીજો ફાયદો શું થયો? બીજો, મને ગર્ભાશયમાં ગાંઠ હતી, મને માઇન્ડ બેબીમાં ઓપરેશન કરવાનું કીધું. ગર્ભાશયમાં કે સુપારી જેવડી ગાંઠ છે, ઓપરેશન આવશે. હા, અમે બીજે પછી અહીં તાપીબાગમાં ઘોઘારી સાઈડમાં ચેકિંગ કરાવ્યું. એને મને એમ કીધું કે લીંબુ જેવડી ગાંઠ છે, તમારે ઓપરેશન કરાવવું પડશે. અને પછી મારું એક્સિડન્ટ થયું, એમાં મારે એનો કોર્સ અધૂરો રહી ગયો. મને આ કોર્સ કરવાથી અત્યારે ગર્ભાશયમાં ગાંઠ નથી. તો એક સાથે આ પ્રોડક્ટ તમારા બે પ્રોબ્લેમ સોલ્વ. હા, અને મારે 7% લોહી રહેતું હતું, અત્યારે લોહીનું ચેકઅપ કરવાનું 13.5% લોહી છે. દોસ્તો, એક વિચારવા જેવી બાબત છે કે માણસોના શરીરમાં નિત નવા પ્રોબ્લેમો ખોરાક, હવા અને પાણીના કારણે ઉભા થાય છે. તો આ પ્રોડક્ટે એના શરીરમાં પોષક તત્વોની પૂર્તિ કરી, પ્રોબ્લેમો સારા કર્યા. બીજા ફાયદા શું થયા તમારા શરીરમાં? બીજા, મારે 1.5 વર્ષ આરામ કરવાથી મારું 78 કિલો વજન થઈ ગયું હતું. આ 6 મહિનાના કોર્સ માંથી અત્યારે મારે 12 કિલો વજન ઘટી ગયું. તો હાલમાં વજન કેટલું છે? અત્યારે 66 કિલો છે. પ્રોડક્ટ અત્યારે ચાલુ છે કે બંધ છે? પ્રોડક્ટ 8 મહિનાથી બંધ છે. 100 ગ્રામે વજન વધ્યું નથી. શું વાત છે, એ પણ મેન્ટેન ગણાય ને? મેન્ટેન જ છે. તો આ તમારા શરીરમાં આરામ કરવાના કારણે જે ચરબી વધેલી, દવાઓ લેવાના કારણે તમારું જે વજન વધેલું, એ પણ માઇનસ થઈ ગયું, બેલેન્સ થઈ ગયું અને પ્રોબ્લેમ તમારા સોલ્વ થઈ ગયા. હવે પછી મેં આ નેટ સર્ફની ફેશિયલ કીટ યુઝ કરી છે. અચ્છા, શું અનુભવ છે ફેશિયલ કીટ નો તમને? મેં 10-12 વાર જ આનું ફેશિયલ કર્યું છે, પણ અત્યારે 20 વર્ષની લેડીઝ હોય ને એવો ચહેરો દેખાય છે. અચ્છા, તમે આમ ચહેરો જોવાથી તમને એવું ફિલિંગ થાય છે, બરાબર? દોસ્તો, આ છે ફેશિયલ કીટ, એકદમ નેચરલ ઇગ્લો, એટલે કે નેચરલ 6 પ્રકારના ફ્રૂટના એક્સટ્રેક્ટ છે આના અંદર. અને આ ફેશિયલ કર્યા પછી જે ગ્લો આપણે જે બેન વાત કરે છે, એ છે એનો ચહેરો અત્યારે. અને આ છે એમના આગળના ફોટોગ્રાફ. આપણી પ્રોડક્ટ યુઝ નહીં કરતા પહેલા જે બેન વાત કરે છે કે અત્યારે 45 વર્ષની ઉંમરે ગ્લો દેખાય છે, અને એ વખતે ચહેરો આજે ફોટોમાં આપણે જોઈ રહ્યા છીએ એ ટાઈપનો હતો. બીજા ફાયદા મને આ 45 વર્ષે મને આટલી સ્ફૂર્તિ અને આટલું મોઢા ઉપર ગ્લો દેખાય છે. દોસ્તો, આપણે એ જોઈએ કે જે ગ્લોની બેન વાત કરે છે, એ વખતે ચહેરો કેવો હોય અને આજે ચહેરો કેવો છે. નેટસપની બીજી કોઈ પ્રોડક્ટ ઉપયોગ કરો છો તમારા ઘરમાં? હા, હું હેર માટે એની યુઝ કરું છું. કઈ કઈ પ્રોડક્ટ છે? આ છે શેમ્પૂ, કન્ડિશનર, સીરમ અને હેર ન્યુટ્રલ. ટૂંકમાં હેર ટ્રીટમેન્ટ ટોટલ તમે નેટસપની પ્રોડક્ટ થી કરો છો. આના શું ફાયદા છે? આનાથી મારા હેરનો ગ્રોથ વધ્યો છે, વાળ સિલ્કી થયા છે. જોઈએ દોસ્તો, આજે એમના વાળ આપણે એકદમ નજીકથી જોઈએ તો એકદમ સિલ્કી વાળ બતાવે છે. જે જાહેરાતની અંદર કોઈ શેમ્પૂની જાહેરાત આપણે જોતા હશું તો એમાં રિયાલિટી નથી હોતી, અને અહીંયા રિયાલિટી છે કે એમના હેર એકદમ છૂટા બતાવે છે. અને આમ ખરવાનો કંઈક પ્રોબ્લેમ કહેતા હતા, એક વાળ ખરતો નથી. પ્લસ મારે આમાં જે ટુકડા ટુકડા વાળ થઈ જાય છે એવો મારો એક ટુકડો વાળ નથી. વાળનો ગ્રોથ પણ છે અને મજબૂતાઈ પણ છે અને સિલ્કી પણ છે, બરાબર ને? તો તમે માત્ર ઘરમાં અમુક પ્રોડક્ટ ચેન્જ કરેલી છે અને તમારા પ્રોબ્લેમ સારા થઈ ગયા છે. તો પ્રોડક્ટની જગ્યાએ પ્રોડક્ટ અને પ્રોબ્લેમ સોલ્વ, પરિણામથી કેવો સંતોષ? પરિણામથી બહુ સંતોષ છે. અને બીજું એક મને પરિણામ મળ્યું છે, મારી મમ્મીને બીજા સ્ટેજે કેન્સર હતું. મને આ સારું થયું તો મેં કીધું લાવ મારી મમ્મીને આપો. મેં ખાલી 4 જ ડબ્બા, તમારા અનુભવના આધારે? હા, મારા અનુભવના આધારે મેં ખાલી 4 જ નેચરામોલ પ્લસના ડબ્બા આપેલા. એમાં ડોક્ટરે ભરત કેન્સર હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ ચાલતી હતી અહીંયા સુરતમાં, 7 ડોઝ આપેલા અને 27 કિમા શેક આપેલા, છતાં ડોક્ટરે 3 વર્ષની જ આયુષ્ય કીધી હતી. અત્યારે ડોક્ટર સામેથી કહે છે 10 વર્ષ સુધી રિપોર્ટ કરાવાય નહીં આવતા. 7 વર્ષ વધારી દીધા. 7 વર્ષ વધારી. આ છે આ પ્રોડક્ટની તાકાત, બરાબર ને? તો આમ આ પ્રોડક્ટ વાપરવાથી આમ તમારા પરિવારની ખુશી કેવી છે? બહુ જ સરસ, બહુ જ ખુશ છે. દોસ્તો, આજે ખુશી આપ જોઈ રહ્યા છે કે રૂપિયા આપતા કોઈ ખુશી નથી આપી શકતું. આ નેટસપ કંપનીના માલિક સુજીત સરને ધન્યવાદ છે કે એમણે લોકોના પૈસા બચાવીને ખુશી આપેલી છે, બરાબર ને? તો જે જાણકારી તમે આપી છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.